नमस्कार विद्यार्थी मित्रों, संतनपुर विद्यालय में तमारो ऑनलाइन शिक्षण अंतर्गत स्वागत छे। हूँ छू तमारो प्रयोगवास सर। हैप्पी ऑल ऑफ यू। फर्स्ट ऑफ ऑल तो बधा सेव कुशल रहो। आ कोरोना ની જે મહામારી ચાલી રહી છે, આ મહામારી ની અંદર ઈશ્વર આપણે બધાને શક્તિ આપે અને તંદુરસ્ત રાખે એ ઈશ્વર પાસે પ્રાર્થના સાથે લખ્યું છે। પ્રત્યવાયોને વિદ્યતે। જીવનની અંદર મુશ્કેલીઓ તો ઘણી વખત આવે, પણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ઘણા બધા સાંત્વનો આપણને આપ્યા છે કે હું તમારી અંદર બેઠો છું, આપણી અંદર બેઠો છે દુનિયા ચલાવવાળો, તો આપણને પણ સુરક્ષિત કરશે, પરંતુ આપણને લડવાનું છે, મૂકી દેવાનું નથી। અને લડશું કેવી રીતે? કારણ કે લડશું તો લડશું। તો આપણે પહેલા એવું કહેતા કે બાળકોને મોબાઈલ આપવું નહીં, હવે મોબાઈલ આપવું પડશે, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી। અત્યારે ત્રણ વસ્તુ કામ આવી રહી છે, મોબાઈલ, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા। આ ત્રણ સાધનો થકી આપણે ઘર બેઠા ભણી રહ્યા છીએ, શાળા ભલે પણ છે, શિક્ષણ બંધ નથી। આ ખાસ યાદ રાખજો। આપણે આજે પહેલો પાઠ ભણી રહ્યા છીએ ઓનલાઈન એજ્યુકેશનમાં, એની ટેસ્ટ પણ રેગ્યુલર ઓનલાઈન લઈ રહ્યા છીએ। એમ છતાં ઘણા વિદ્યાર્થીઓના એવા પ્રશ્ન છે કે સર, આનો ડાઉટ છે, ડાઉટ ક્લિયર નથી થતા। એ ડાઉટ ક્લિયર થાય અને એકદમ જો ખરાબમાં આપણો પાઠ ની અંદર ક્યાંય પણ કોઈ ક્ષતિ રહી ગઈ હોય, એ ક્ષતિ દૂર કરવા માટે એક વિનમ્ર પ્રયાસ મારા તરફથી, આપણી સ્કૂલ તરફથી, તો આર યુ રેડી? એ ભાઈ બગાસા નાખા, બગાસા નાખા, જે ચાલુ નથી કરી તો બસ કામ ચાલુ હોય, બોલ આ રિલેક્સ છે, કાનમાં એસપી નાખો, લાઉડ સ્પીકર ઉપર રાખો, હોમ થિયેટર વગાડી ચાલુ કરો, ગમે તેમ કરો, પણ ભણવાનું છે, મૂકતા નહીં, મજા કરશો। આજે તો ચાલુ નથી કરી, બોલ એની પહેલા આજે તો અંગ્રેજો લાવવાના, ભારત ગુલામ બનાવવાનો, પાછું દેશ આઝાદ કરવાનો, એમને જોડ વચ્ચે મૂકી દેવાનું છું। હા, આર યુ રેડી? લેટ્સ બિગિન। ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય બહુ ભણ્યા, સાતમા ની અંદર ભણ્યા, આઠમા ની અંદર ભણ્યા કે ભારત ઉપર અંગ્રેજો આયા, શાસન કર્યું, પણ કેવી રીતે કર્યું? એવું તો અંગ્રેજોએ શું કર્યું? એવું તો યુરોપિયન પ્રજાએ શું કર્યું કે ભારત ગુલામ બની ગયો? શરૂઆત કરી છે પાઠનું પહેલો મુદ્દો છે, ભારતની પ્રાચીન કાળથી આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અને આર્થિક વારસો, આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને આર્થિક ત્રણ બાબતો ખાસ યાદ રાખવાની છે। કઈ? આધ્યાત્મિક, તો ભારતના વેદ પુરાણ ઉપનિષદ બહુ જૂના છે, તો ભારતનો આધ્યાત્મિક વારસો પણ જૂનો છે। સંસ્કૃતિ, વિશ્વની જે એવું કહેવાય છે, વિશ્વની અંદર 97 સંસ્કૃતિ હતી, મુખ્ય સંસ્કૃતિ, એમાંની એક ભારતીય સંસ્કૃતિ આજે પણ જીવિત છે, તો સંસ્કૃતિની બાબતે પણ આપણે પૌરાણિક છે। ત્રીજું આર્થિક, તો આપણો દેશ સોનેરી ચીડિયા કહેવાતો, તો આર્થિક રીતે સમૃદ્ધ હોય તો જ આપણો પાયો મજબૂત હોય, તો જ ઈમારત સારી હોય। તો આ ત્રણેય બાબતોમાં ભારત અજોડ સ્થાને હતો, વિશ્વમાં ભારતની બોલ બાલા હતી। એટલા માટે આ પહેલો ટોપિક આપણા પાઠની અંદર કહેવાયું છે કે ભારત વિશ્વની અંદર આર્થિક રીતે, આધ્યાત્મિક રીતે અને સાંસ્કૃતિક રીતે અજોડ સ્થાન ધરાવતું હતું અને ધરાવે છે। બીજું મરી મસાલા તેજાના એ બિંદુ આપવા પાછળ હવે આપણો પાઠની અંદર શરૂઆત થાય છે। શરૂઆત એટલા માટે થાય છે કે ભારતની અંદર અંગ્રેજો આવ્યા એની પહેલા બે અલગ એક સંસ્કૃતિ ઉભી થઈ, અથવા તો બે અલગ શાસન બીજા પણ આવ્યા, જેનો પણ ભારત અમુક સમય સુધી ભારત ઉપર વર્ચસ્વ હતું એમ કહી શકાય, એવી બે, એક મોગલ શાસન આવ્યું અને બીજું આવ્યું સલ્તનત કાળ, અને એની પહેલા હતો રાજપૂત કાળ। તમે રાજપૂત કાળ, સલ્તનત કાળ અને મોગલ કાળ ભણી ગયા છો, ભણ્યા હશો, અથવા તો થોડીક એની પહેલાની માહિતી આપી હોય, તો ભારતની અંદર જે આ શાસન આવ્યું એ શાસનની અંદર જે મોગલ કાળ હતો એ મોગલ કાળનો પહેલા સલ્તનત કાળ હતો, અને સલ્તનત કાળનો તમે સાતમાની અંદર ભણ્યા છો કે સલ્તનત કાળનો જે દિલ્હી ઉપર પ્રથમ રાજા હતો એ કોણ હતો? તુર્ક હતો। કોણ હતો? તુર્ક હતો। હવે તુર્ક એટલે આજનું તુર્કી અથવા તુર્કી અથવા તુર્કિસ્તાન જે કહો તે દેશ, બરાબર, એ દેશનો રત્ન હતો। એ દેશ આપણા માટે અને યુરોપની વચ્ચે એક મુખ્ય કેન્દ્ર સ્થાન આજે પણ છે, તે સમય પણ હતું। ભારતની જે પણ કોઈ વસ્તુ આવી એ વસ્તુઓ યુરોપ જતી,
એનો માધ્યમ કોણ હતો તો એનો માધ્યમ એક દેશ હતો જેને તે સમય સુધીમાં હતું તુર્કસ્તાન અથવા તો તુર્કી અને તે દેશનું કેન્દ્ર સ્થાન એટલે કે ઇસ્તંબુલ અથવા તો કોન્સ્ટન્ટિનોપલ એનો મુખ્ય કેન્દ્ર સ્થાન હતો કોનો ભારત અને યુરોપ વચ્ચેના માર્ગનો જમીન હોય કે જળ હવે આ પરિસ્થિતિ હતી વેપારનું કેન્દ્ર સ્થાન કોણ હતું તો ઇસ્તંબુલ યુરોપની અંદર ભારતની આ વસ્તુઓ ખૂબ વેચાય મરીમસાલા તેલના મલમલ રેશમી કાપડ ઘડી વગેરે હવે તમે વિચાર કરો ગુજરાતી સાડી આપણે ખાતા હોઈએ કેટલા પ્રકારનું તેનું શાક બનાવે કેટલા મસાલા નાખે મરાઠી બેલો બનાવે શું શું બનાવે બોલો કેટલી આઈટમો આપણા ભારતમાં લાંબુ લિસ્ટ નીકળે આઈટમો ખાવાનું જલેબી ફાફડા ઢોકળા મુક્તાય બીજી ઘણી બધી આઈટમો છે કેટલા પ્રકારના શાક છે કેટલા પ્રકારની વેરાયટીઓ છે વાનગીઓ છે ભારતની અંદર ઉત્તર ગુજરાતની વાનગી અલગ દક્ષિણ ગુજરાતની વાનગી અલગ એમ ભારતની અંદર ઉત્તર ભારતની વાનગી અલગ દક્ષિણ ભારતની વાનગી અલગ એક વિવિધતા સભર આપણો દેશ તો એની અંદર આવી વસ્તુઓ ઘણી બધી અને એ બધી વસ્તુની માંગ ક્યાં હતી યુરોપની અંદર હવે આ યુરોપીય લોકોને આ વસ્તુની માંગ રહેતી પરંતુ બન્યું એવું કે આ તુર્ક લોકોને ખબર હતી ભારત બહુ સમૃદ્ધ દેશ છે એ તુર્ક લોકો ભારતનું ક્યાંક ક્યાંક લાભ લઈ રહ્યા હતા એમને એમ થયું કે કદાચ યુરોપિયન લોકો ભારતમાં ફાવી જશે અમારો પત્તો કટ થઈ શકે એમ છે એટલા માટે આ લોકોએ તુર્કસ્તાન અથવા ઇસ્તંબુલ ઉપર તુર્ક લોકોએ હુમલો કર્યો ત્યાં કોન્સ્ટન્ટિન કોણનું એક સમય શાસન હતું ઇસ્તંબુલમાં કોન્સ્ટન્ટિન જે કહેવાય છે એનું શાસન હતું તે જે ઇસ્તંબુલ હતું એના પર તુર્ક લોકોએ આક્રમણ કરી અને ઇસ્તંબુલ પોતાના કબજા હેઠળ લાવી દીધું પોતાના કબજા હેઠળ લાવી દીધું એટલે અંગ્રેજો માટે અથવા તો એમની યુરોપિયન પ્રજા માટે જે આ માર્ગ હતો એ માર્ગ હવે શું થઈ ગયું અઘરું થઈ ગયું મોંઘું થઈ ગયું અથવા તો એમ કહીએ કે પરવડે નહીં એટલે બંધ થઈ ગયું કોઈ પણ પછી કારણ હોય કોઈ આર્થિક કારણ હોય તોય ભલે કોઈ લૂંટની બીક હોય તોય ભલે કોઈ જકાતની બીક હોય તોય ભલે અથવા તો ચોખી ના પાડી દીધી હોય યુરોપના દેશો માટે ભારત આવવાનો માર્ગ બંધ થઈ ગયો ફોર એક્ઝામ્પલ કોઈ પણ યુરોપીય લોકોમાં કોઈ વસ્તુ ખાય એની અંદર મરી મસાલાની જરૂર પડે એની અંદર તેજાની જરૂર પડે મલમલનો કપડો જોરદાર છે એ સમય પલાસા આપણા બાંગ્લાદેશનો જે ઢાકા છે એ ભારતમાં હતો અને ઢાકાનો મલમલની જે વસ્તુ હતી ખૂબ પ્રખ્યાત મલમલની સાડી આજે પણ પ્રખ્યાત છે તો જે યુરોપિયન લોકો હતા એમને આ વસ્તુઓની આદત પડી ગઈ હતી એટલે હવે ભારતની એ વસ્તુઓને પોતાના દેશમાં લાવી કેવી રીતે પોતાના ખંડમાં લાવી કેવી રીતે એના માટે શું કરવું એની પ્રોસેસ ચાલુ થઈ એટલે કે ભારત આવવા માટે નવા જળમાર્ગની જરૂર શું કામ જમીન માર્ગ કેમ પહેલો પ્રશ્ન જમીન માર્ગ કેમ ને જળમાર્ગ ને શું કામ જમીન માર્ગ વળી પાસે ડગો થાય યુદ્ધ થાય હુમલો થાય તો એક તો છે કે નહીં પછી એવું પ્રશ્ન છે પેલો એ બીક છે કે કદાચ ફરી કોઈ હુમલો કરે અને ફરી પાછો જમીન માર્ગ બંધ થાય એના કરતા એવો એક જળમાર્ગ શોધીએ કે જળની અંદર વધુ છે એ છે જમીન પર દરિયા કિનારે કોઈ મને કોઈ મળે બે જણા બરાબર હવે ત્યાં બે જણા હોય સામે બે જણા હોય બરાબર બે પર પછી કયા દેશનો છે કયા વિસ્તારનો છે કાંઈ ફરક પડતો નથી દરિયા કિનારે વચ્ચે પણ જોવા આવે છે હું કઈ ભાઈ ક્યાં હશો સંદેશ એટલા માટે શેની જરૂર હતી જળમાર્ગ એવું નક્કી થયું અને સ્વાભાવિક છે જે વસ્તુની માર્કેટની અંદર માંગ વધુ હોય એ વેપારી પેલા લઈ જાય શું કામ સારા પૈસા મળે એટલે આ લોકો શું કર્યું ગમે તે ભોગે ભારત જવું છે ભારત માટે નવા જળમાર્ગની શોધની જરૂર પડી પ્રશ્ન પૂછાય આનો આખે આખો જવાબ સમજાય આ થાય બરાબર સમજાય ગયું ભારતની અંદર જૂના સમય તેજાના મરી મસાલા મલમલ રેશમી કાપડ વગેરે ઘડી જે છે એ વગેરે વસ્તુઓની યુરોપીય દેશોની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં માંગ હતી એ કોન્સ્ટન્ટિનોપલના પતનના કારણે અથવા તો ઇસ્તંબુલના તુર્ક લોકોના કબજા હેઠળના કારણે એ જમીન માર્ગ હતો જે બંધ થઈ ગયો પરિણામે યુરોપિયન વસ્તુ વ્યક્તિઓ ભારતની આ વસ્તુઓની માંગ
વધુ કરવા લાગ્યા અથવા તો યુરોપિયન દેશોની અંદર ભારતની આ વસ્તુઓની માંગ વધી એને પહોંચી વળવા માટે જળમાર્ગની જરૂર પડી. પણ કયો જળમાર્ગ? નવા જળમાર્ગની જરૂર પડી. ખાસ યાદ રાખજો. ઓકે, એટલા સુધી એકદમ કમ્પ્લીટ બરાબર સમજાઈ ગયું આટલા બધા. હવે શરૂઆત થાય છે ભારત આવવા માટે નવા જળમાર્ગની શોધ. તો શોધ કરવી, કોઈ પણ વસ્તુ શોધ કરવી, ખીચડી શોધ કોઈ કે પહેલી વખત કરી છે તો બિચારી કરી છે, ખીચડી કેમ બની છે બોલો. અને છોકરીઓ છે એવું બેઠા બેઠા નિરાંતે વિચારજો. આપણે અત્યારે ભારતના નવા જળમાર્ગની શોધ તરફ જઈએ. ઓકે, તો પહેલો છે પોર્ટુગલનો એક રાજા પ્રિન્સ હેનરી. હેનરી એનું નામ હતું, રાજા છે એટલે પ્રિન્સ પણ કહેવાય બરોબર. તો ડબલ થઈ ગયો, ડબલ નથી. રાજા પણ છે, કદાચ પ્રિન્સ એને અટક લાગતી હશે ભગવાનને ખબર. પણ કહેવાનું મતલબ હેનરી એનું નામ યાદ રાખવાનું છે. પોર્ટુગલ દેશનો વતની રાજા જેનું નામ હેનરી, એને લોકોને સૌ પ્રથમ વખત પ્રેરણા આપી, પ્રોત્સાહિત કર્યા અને પૈસા પણ આપ્યા. શું કામ? ભારત જવા માટે નવા જળમાર્ગની શોધ કરવા માટે કોણે પ્રોત્સાહિત કર્યા, કોણે પ્રેરણા આપી અને કોણે આર્થિક મદદ કરી? તો પોર્ટુગલનો રાજા, નામ શું? પ્રિન્સ હેનરી. ઓકે, આટલા સુધી સમજાઈ ગયું. નેક્સ્ટ બીજો નામ છે બાર્થોલોમ ડાયઝ. હવે પ્રિન્સ હેનરીએ તો જાહેરાત કરી કે ચલો બકા, જેને ભારત નો નવો જળમાર્ગ શોધતે એને હું મહેનત પણ આપીશ અને આર્થિક મદદ કરવા આપીશ, વાણ જે પણ માણસો જોઈશે, જે પણ બનતી મદદ હશે બધું કરીશ, પણ જવાનું તો પડે, કોઈને જવું તો પડે ભાઈ, જાય કોણ? તો સૌ પ્રથમ પ્રયાસ કોણે કર્યો? બાર્થોલોમ ડાયઝ. બાર્થોલોમ ડાયઝ ભારત પહોંચી શક્યો નહીં. આપણે એનું નકશો પણ લેશું કે કેવી રીતે બાર્થોલોમ ડાયઝ ક્યાંથી જાય છે, જે જે સાહસવીરો છે, જે નાવિક સાહસવીરો છે, તે કયા માર્ગથી કઈ તરફ જાય છે, ક્યાં જાય છે, એના વિશે પણ આપણે એક નકશા ઉપર આખું આપણે એ જોશું. અત્યારે મુખ્ય ટોપિક આપણે વાપરીએ છીએ. ઓકે, બગા સાથે નથી આવતા, નીંદર નથી આવતી, નીંદર આવતી બોલજો, પોતાને એક હાથથી આમ કરો. હા હા હા, રેડી? ચલો, બાર્થોલોમ ડાયઝ સૌ પ્રથમ પ્રયાસ કર્યો કે ભારત હું શોધીશ, નવો જળમાર્ગ ભારત જવા માટેનો હું શોધીશ, અને ખૂબ સરસ પ્રયાસ કર્યો. પણ ભારત પહોંચી શક્યો નહીં. ક્યાં પહોંચ્યો? આફ્રિકા ખંડ, અને આફ્રિકા દેશની અંદર આવેલ એક જગ્યા છે જેનું નામ છે કેપ ઓફ ગુડ હોપ. કેપ ઓફ ગુડ હોપ નામની જે ભૂશીર છે એની શોધ કરી. ભૂશીરનો અર્થ શું થાય છે? જે આપણે જ્યારે ભૂગોળનો પાક આવશે એની અંદર આપણે વિગતે ચર્ચા કરશું કે ટાપુ કોને કહેવાય, ભૂશીર કોને કહેવાય, દ્વીપ કલ જે પણ છે એ બધા વિશે આપણે વિગતવાર જોશું. અત્યારે શું છે કે બાર્થોલોમ ડાયઝે શેની શોધ કરી? તો કઈ ભૂશીરની શોધ કરી? કયા દેશની અંદર આવેલી છે, કયા ખંડની અંદર આવેલી છે, બધાનું અર્થ શું છે આ એ રીતની અંદર આવી જાય છે. ઓકે, એના પછી છે આઠમા ની અંદર તમને યાદ હશે કાકા કીકો કાકા. કોણ? કીકો કાકા, આપણા ક્રિસ્ટોફર કોલંબસ. ક્રિસ્ટોફર કોલંબસ, એમને મદદ કોણે કરી? તો એમને મદદ સ્પેનના રાજાએ કરી હતી. આ બધાની મદદ કોણે કરી હતી? પ્રિન્સ હેનરીએ કરી હતી. પણ ક્રિસ્ટોફર કોલંબસને આર્થિક મદદ કોણે કરી હતી? સ્પેનના રાજાએ કરી હતી. આપણા પાઠની અંદર એનું નામ નથી એટલે આપણે એની ચિંતા ઓછી. ઓકે, આગળ આ ક્રિસ્ટોફર કોલંબસે શું કર્યું? ક્રિસ્ટોફર કોલંબસ પણ ભારત જવા નીકળ્યો, ઉપડ્યો, પોતાનું વાળ લઈ અને સમુદ્રમાં પડ્યો. અને જતા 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 ખૂબ મહેનત કરી એને 1492 ની અંદર એને એક જગ્યા શોધી કાઢી. સાલ યાદ રાખજો, ઈસવીસન 1492 ની અંદર એને એક જગ્યા શોધી કાઢી. એ કયા સમુદ્રમાં હતી? એટલાન્ટિક મહાસાગર હતો, એટલાન્ટિક સમુદ્રની અંદર એ જગ્યા હતી. અને જગ્યા અત્યારે કયા નામથી ઓળખવામાં આવે છે? વેસ્ટ ઇન્ડિઝના જે ટાપુઓ છે એની પાસે હતો. એ જગ્યા એને શોધી અને એ મળ્યો ત્યાં સુધી માનતો રહ્યો કે મેં ભારતની શોધ કરી છે. હકીકતમાં એ ભારત હતું નહીં. તો આવું કીધું કોણે? તો આવું કીધું કોણે? અમેરિકો વેસ્પુચી. અમેરિકો વેસ્પુચી નામનો એક વ્યક્તિ હતો. એણે કીધું કે ક્રિસ્ટોફર કોલંબસ એટલે કે આપણો કીકો કાકાએ જે શોધ કરી છે એ શોધ ભારત નથી. આ જે નવો પ્રદેશ છે એ ભારત નથી, ભારત બીજો છે. તો આ કયો છે? તો
કયો છે એ વેસ્ટર્ન રીતના ટાપુ અને અત્યારે જેને આપણે અમેરિકા કહીએ છીએ એ અમેરિકા એ અમેરિકાનું નામ અમેરિકા શા માટે પડ્યું તો એનું બીજું પણ કારણ શું અમેરિકો વેસ્પુચીના નામ ઉપરથી એ પ્રદેશનું નામ શું પડ્યું અમેરિકો વેસ્પુચી આટલા સુધી બધાને એકદમ કમ્પ્લીટ ખબર પડી ગઈ બધા ધ્યાન આપો અહીંયા અહીંયા કોઈ ડાઉટ છે બરાબર આટલા સુધી હવે હજી એની પાછળ બાકી છે બરાબર આપણે કન્ટિન્યુ લેશું હવે કોણ સાક્ષી ગયા સાક્ષી યાદ રાખજો કે ભારત આવવા માટે કયા કયા સાક્ષીઓ પોતાના પ્રયાસો આદર્યા આપ્યો તો કોણે મહેનત કરી તો પ્રથમ વાતો ડાયરેક્ટ ક્રિસ્ટોફર કોલંબસ એના પછી પણ એક છે ઓકે